ओके गुड मॉर्निंग स्टूडेंट्स, आज आप केमिस्ट्री तीजो चेप्टर अने विद्युत रसायण विषे शीखीशू। जे डबल्यू ने नीट मे खूब अगत्यन है आ चेप्टर। न्यूमेरिकल्स वधु आवे छे एटले थोड़ू ध्यान आपशो तो तमे पूरा मार्क्स मेळवशो। फोर मार्क्स नो क्वेश्चन पूछाय छे आ चेप्टर माथी। ओके, प्रथम बधा ज पोताना ऑडियो अने विडियो ऑफ करी दियो। आ जे लेक्चर अहीं चाले छे ए लेक्चर आपणे यूट्यूब पर पण अपलोड करीशुं एटले तमे रेफरन्स लई शको ए विडियोनो, कोई ने कहीं मिस्टेक हो प्रॉब्लम हो तो। चलो स्टार्ट करिए आपणे कि विद्युत रसायण शू है। तमे जरा जुओ आ विद्युत रसायण शब्द ने जो मैं अलग करूँ तो बे शब्द छुपायेला है, एक है विद्युत और बीजू है रसायण। विद्युत रसायण में बे शब्द छूटा पड़े, विद्युत और रसायण। हूँ बीजा बे नाना शब्द उमेरी दऊँ छूँ, ऊर्जा अने रासायणिक ऊर्जा। तो हवे तमने ख्याल आवी गयो हशे कि विद्युत रसायण में एक्चुअली शू थाय, तो विद्युत ऊर्जा रासायणिक ऊर्जा में अने रासायणिक ऊर्जा विद्युत ऊर्जा में रूपांतर। तो विद्युत रसायण मतलब विद्युत ऊर्जा रासायणिक ऊर्जा में अने रासायणिक ऊर्जा विद्युत ऊर्जा में रूपांतरण अभ्यास। ख्याल आवी गयो हशे विद्युत ऊर्जा रासायणिक ऊर्जा में अने रासायणिक ऊर्जा विद्युत ऊर्जा में। प्रश्न ये थे कि कई रीते। ओके, तो बे प्रकार की प्रक्रियाओं हो, बे प्रकार की रासायणिक प्रक्रियाओं हो। एक जे स्वयंस्फुरित थती हो, स्वयंस्फुरित मतलब जे आपमेळे थती हो, अने बीजी प्रक्रिया एवी हो कि जे अस्वयंस्फुरित हो एटले आपमेळे न थाय, कोईक बाह्य ऊर्जा के बड़नी जरूर पड़े। हवे जो आपणी पासे स्वयंस्फुरित प्रक्रिया होय कि जे आपमेळे थवानी छे, तो ये स्वयंस्फुरित प्रक्रियानो उपयोग करी आपणे रासायणिक ऊर्जानो विद्युत ऊर्जा में रूपांतर करी शकीए। जेम के आपणे टॉर्च होय तेनो सेल होय बैटरी, ए बैटरी में रसायणों भरेला होय, ए रसायणों आपमेळे पोते प्रक्रिया करे अने पछी ए रासायणिक ऊर्जा, ए जे रासायणिक प्रक्रिया द्वारा जे ऊर्जा उत्पन्न थाय ए रासायणिक ऊर्जानो शामां रूपांतर करशे विद्युत ऊर्जा में। तो एनो मतलब एक थई गयो कि रासायणिक ऊर्जा विद्युत ऊर्जा में रूपांतर करवा माटे कई प्रक्रियाओं जरूरी होय छे, स्वयंस्फुरित प्रक्रिया द्वारा थाय। हवे बीजो प्रश्न कि जे अस्वयंस्फुरित प्रक्रिया होय तेने केवी रीते तेनो शुं उपयोग करवो। तो अस्वयंस्फुरित प्रक्रिया एटले जे आपमेळे थती नथी, तो एने करवा माटे विद्युत ऊर्जा आपवी पड़े, बहारथी विद्युत ऊर्जा आपवी पड़े। तो एनो मतलब ए थयो कि आपणी पासे जे विद्युत ऊर्जा छे एनो उपयोग प्रक्रिया करवा माटे एटले के रासायणिक ऊर्जा उत्पन्न करवा माटे करीए छे। तो एनो मतलब ए थई गयो कि अस्वयंस्फुरित प्रक्रियाओं करवा माटे विद्युत ऊर्जा की जरूर पड़े, एटले के विद्युत ऊर्जा सामा रूपांतर थई सके रासायणिक ऊर्जा में। तो हवे आपणे विद्युत रसायण शू छे एनी व्याख्या लखीशू। तो विद्युत रसायण एवी शाखा के ज्यां विद्युत ऊर्जा रासायणिक ऊर्जा में अने रासायणिक ऊर्जा विद्युत ऊर्जा में आज बे छे एने ज आपणे शब्द में रूपांतर करीशू। एवी शाखा के ज्यां स्वयंस्फुरित प्रक्रिया नी रासायणिक ऊर्जा सामा रूपांतर विद्युत ऊर्जा में अने आ विद्युत ऊर्जा नो उपयोग करी
बोलो कई प्रक्रिया, कई प्रक्रिया करी सकता है, तो अ स्वयं स्फुरित प्रक्रियाओ थी करी सकता। तेनो अभ्यास आम विद्युत रसायण एवी शाखा छे कि ज्यां प्रक्रियानी स्वयंस्फुरित प्रक्रियानी रासायणिक ऊर्जानो विद्युत ऊर्जा में रूपांतरण अने आजे विद्युत ऊर्जा उत्पन्न थाय एज विद्युत ऊर्जानो उपयोग करी अस्वयंस्फुरित प्रक्रिया करावी शकाय, एटले अस्वयंस्फुरित प्रक्रियानुं रासायणिक ऊर्जा में रूपांतर करावी शकाय तेनो अभ्यास करवामां आवे। ओके, हवे आ बन्ने रूपांतरणों, बन्ने एटले कया कया, विद्युत ऊर्जा नो रासायणिक ऊर्जा में अने रासायणिक ऊर्जा नो विद्युत ऊर्जा में रूपांतर, आ बन्ने रूपांतरणों करवा माटे बे उपकरणनी जरूर पड़े। विद्युत ऊर्जा नो रासायणिक ऊर्जा में रूपांतर करे ते उपकरण ने विद्युत विभाज्य कोष अथवा विद्युत विभाजन कोष, विद्युत विभाजन कोष कहेवामां आवे, अने रासायणिक ऊर्जानो विद्युत ऊर्जा में रूपांतर करे तेने विद्युत रासायणिक कोष कहेवामां आवे। तो फरी पाछा, विद्युत रासायणिक कोष शुं छे? रासायणिक ऊर्जानो विद्युत ऊर्जा में रूपांतर करे, अने विद्युत विभाजन कोष शुं छे? विद्युत ऊर्जानो रासायणिक ऊर्जा में रूपांतर करशे। આપણે બંનેની વ્યાખ્યા લખીએ અને બંનેમાં શું ડિફરન્સ છે એ બેઝિક ડિફરન્સ આપણે જોઈએ। પ્રથમ આપણે વિદ્યુત રાસાયણિક કોષ વિશે સમજીશું। એવું ઉપકરણ એવું સાધન કે જે, બોલો કઈ ઊર્જાનું, કઈ ઊર્જામાં? તો રાસાયણિક ઊર્જાનું વિદ્યુત ઊર્જામાં રૂપાંતર કરે। તો એવું ઉપકરણ કે જે રાસાયણિક ઊર્જાનું વિદ્યુત ઊર્જામાં રૂપાંતર કરે, એના ઉદાહરણની વાત કરીશું તો બધી જ બેટરીઓ કે પછી ચાર્જિંગ હોય કે પછી બળતણ કોષ હોય, બધી જ બેટરીઓ વિદ્યુત રાસાયણિક કોષ છે। બીજું આવશે વિદ્યુત વિભાજન કોષ। ચલો એની શું વ્યાખ્યા થશે? જો વિદ્યુત રાસાયણિક કોષ રાસાયણિક ઊર્જાનું વિદ્યુત ઊર્જામાં રૂપાંતર કરતો હોય તો વિભાજન કોષ શું કરશે? વિદ્યુત ઊર્જાનું રાસાયણિક ઊર્જામાં। તો વ્યાખ્યા શું લખીશું? એવું ઉપકરણ કે જે વિદ્યુત ઊર્જાનું રાસાયણિક ઊર્જામાં રૂપાંતર કરે। ચલો હવે બંને વચ્ચેનો ડિફરન્સ જોઈએ, તો એના માટે એક નાની આપણે ફિગર ડ્રો કરી લેશું। વિદ્યુત વિભાજન કોષ બે પાત્રનો બનેલો હોય છે, આ પ્રથમ ડિફરન્સ છે। જ્યારે વિદ્યુત રાસાયણિક કોષ એક પાત્રનો બનેલો હોય છે, બરાબર, વિદ્યુત રાસાયણિક કોષમાં એનોડ અને કેથોડ હોય છે, પરંતુ એનોડ અને કેથોડ બંને અલગ અલગ પાત્રમાં છે। જ્યારે વિદ્યુત વિભાજન કોષમાં એનોડ અને કેથોડ બંને એક જ પાત્રમાં હોય છે। આ ડિફરન્સ થઈ ગયો। વિદ્યુત રાસાયણિક કોષમાં એક બીજું નાનું અમથું ઉપકરણ વપરાય છે, એને ક્ષારક્ષેતુ કહેવામાં આવે, એની ડિટેલમાં આપણે અભ્યાસ કરીશું। ક્ષારક્ષેતુ છે, વિદ્યુત વિભાજન કોષમાં ક્ષારક્ષેતુનો ઉપયોગ થતો નથી, આ ત્રીજો ડિફરન્સ છે। જ્યારે આપણે આ બંને એનોડ અને કેથોડને તાર વડે જોડી દેશું, આ એનોડ અને આ કેથોડ, તો એનોડ
નિસંજ્ઞા વિદ્યુત વિભાજનમાં ઋણ હોય છે અને વિદ્યુત અને કેથોડ પ્લસ હોય છે. જ્યારે આને જ્યારે આને બહારથી બેટરી સાથે જોડવામાં આવે છે, ફરી પાછા આ ખુદ બેટરી છે એટલે કે એની સાથે બલ્બ જોડીએ તો બલ્બ પ્રજ્વલિત થાય એટલે એ બલ્બને વિદ્યુત ઉર્જા પૂરી પાડે. પરંતુ આમાં જે પ્રક્રિયા કરવાના છે એના માટે બહારથી બેટરીની જરૂર પડે એટલે અહીં એક બાહ્ય બેટરી જોડેલી હોય. હવે બેટરીનો જે ધનધ્રુવ હોય એ જેની સાથે જોડાયેલો હોય તે ધન હબ બને અને તેને એનોડ કહેવામાં આવે, અને બેટરીનો ઋણ ધ્રુવ હોય એ જે સળિયા સાથે જોડાયેલો તે કેથોડ હોય અને એ નેગેટિવ ચાર્જવાળો બને. તો સમજો કે વિદ્યુત રાસાયણિક કોષમાં એનોડ પોઝિટિવ નેગેટિવ છે, જ્યારે વિદ્યુત વિભાજન કોષમાં એનોડ પોઝિટિવ હોય છે. તો આ બેઝિક ડિફરન્સ છે. તો પહેલો તફાવત શું છે કે તે બે પાત્રનો બનેલો હોય છે. જ્યારે અહીં શું લખી શકીએ આપણે, તે એક પાત્રનો બનેલો હોય છે, તે એક પાત્રનો બનેલો હોય છે. ચાલો બીજો ડિફરન્સ, અહીં એનોડ અને કેથોડ બંને અલગ અલગ પાત્રમાં અને જુદા જુદા દ્રાવણ, અહીં જે દ્રાવણ હોય તે અને અહીં જે દ્રાવણ હોય એ બંને જુદા અથવા તો બંનેની સાંદ્રતા જુદી હોવી જોઈએ, એક સરખી સાંદ્રતા અથવા એક જેવા હોઈ શકે નહીં. તો લખી શકીએ કે તેમાં એનોડ અને કેથોડ જુદા જુદા વિદ્યુત વિભાજ્ય ધરાવતા દ્રાવણમાં રાખેલા હોય છે. જ્યારે અહીં શું લખીશું કે અહીં એનોડ અને કેથોડ બંને એક જ દ્રાવણમાં રહેલા હોય છે એટલે એક જ વિદ્યુત વિભાજ્યમાં હોય છે, તેમાં એનોડ અને કેથોડ એક જ વિદ્યુત વિભાજ્યમાં રહેલા હોય છે. બીજો ડિફરન્સ, અહીં ક્ષાર સેતુ વપરાય છે, આનું નામ છે ક્ષાર સેતુ, જ્યારે અહીં ક્ષાર સેતુ હોતો નથી. તો તેમાં ક્ષાર સેતુ વપરાય છે જ્યારે અહીં શું લખીશું, તેમાં ક્ષાર સેતુ હોતો નથી. અને છેલ્લો, વિદ્યુત રાસાયણિકમાં એનોડ ઋણવીજભારિત અને કેથોડ ધનવીજભારિત હોય છે, જ્યારે વિદ્યુત વિભાજનમાં એનોડ ધનવીજભારિત અને કેથોડ ઋણવીજભારિત હોય છે. ફરી પાછા કે વિદ્યુત વિભાજનમાં બેટરી જોડેલી છે, બેટરીનો ધન ધ્રુવ જે વિદ્યુત ધ્રુવ સાથે હોય તે ધન અને તે એનોડ બને, અને બેટરીનો ઋણ ધ્રુવ જે વિદ્યુત ધ્રુવ સાથે હોય તે ઋણ અને તે કેથોડ બને. તો લખીશું અહીં કે તેમાં એનોડ ઋણ એનોડ ઋણ સંજ્ઞા અને કેથોડ ધન સંજ્ઞા ધરાવે છે. જ્યારે અહીં તેમાં એનોડ ધન અને કેથોડ નેગેટિવ હોય છે. તો ક્લિયર, આપણે વિદ્યુત રાસાયણિક અને વિદ્યુત વિભાજન કોષ વચ્ચેનો બેઝિક ડિફરન્સ જોઈ લીધો. ઓકે, હવે આપણે આગળ જઈશું. તો એનો મતલબ એ થઈ ગયો કે આ ચેપ્ટર બે ભાગમાં વહેંચાયેલું છે.
एक विद्युत रासायणिक अने बीजू विद्युत विभाजन। तो प्रथम भाग आपणे हलवा जे जोवाना छे ए विद्युत रासायणिक कोष। अने एक्चुअली ए कोष माटे एक शब्द वपराय छे अने ते छे गैल्वेनिक कोष। तो प्रथम ए समझीशुं के गैल्वेनिक कोष शुं छे अने तेनुं कोई एक उदाहरण लईने समझीए। गैल्वेनिक कोष विद्युत रासायणिक कोष छे। विद्युत ऊर्जानुं सॉरी रासायणिक ऊर्जानुं विद्युत ऊर्जामां रूपांतर करे आ एनी व्याख्या छे। परंतु बनेलो सानो होय तो ए बे अर्धकोષોનો બનેલો હોય છે। સમજાવું છું, પહેલા લખી લઈએ। ગેલ્વેનિક કોષ એક વિદ્યુત રાસાયણિક કોષ છે। વિદ્યુત રાસાયણિક કોષ લખીએ એટલે ખબર જ પડી જાય કે રાસાયણિક ઊર્જાનો વિદ્યુત ઊર્જામાં જે બે અર્ધકોષો માટે શબ્દ વપરાય અર્ધકોષ માટે શબ્દ વપરાય છે રેડોક્સ યુગ્મ। એટલે અર્ધકોષનો બનેલો હોય છે રેડોક્સ યુગ્મ। અર્ધકોષ કોને કહેવાય? તો બરાબર સમજો, આ પાત્રમાં Zn2+ ક્ષારનું દ્રાવણ છે। ZnCl2 હોઈ શકે, ZnSO4 હોઈ શકે, કંઈ પણ હોઈ શકે, પણ ક્ષારનું દ્રાવણ છે, એક્વિયસ દ્રાવણ છે, એટલે કે જલીય દ્રાવણ છે। અને આ પાત્રમાં જો આપણે ઝીંક પટ્ટી દુબાડી દઈએ તો કહી શકાય કે ઝીંક ધાતુ ઝીંકના ક્ષારના દ્રાવણમાં છે। તો આને જ કહેવાય અર્ધકોષ, અથવા તો આને જ કહેવાય રેડોક્સ યુગ્મન। તો ધાતુ તે જ ક્ષારના દ્રાવણમાં હોય તો બનતી રચનાને શું કહેવાય? અર્ધકોષ। હવે વિદ્યુત રાસાયણિક કોષ એટલે કે ગેલ્વેનિક કોષ શું છે, સાનો બનેલો છે બે અર્ધકોષોનો। આપણે હવે એનું એક ઉદાહરણ લઈએ અને એ ઉદાહરણ જ એક ક્વેશ્ચન બને છે। એટલે અહીં ક્વેશ્ચન છે ડેનિયલ કોષની સમજૂતી આપો, અગત્યનો ક્વેશ્ચન છે। આના પરથી જ એ ક્વેશ્ચનની સમજૂતી છે કે ડેનિયલ કોષની સમજૂતી આપો। આપણે એનો ડાયાગ્રામ અહીં બનાવીએ। ચાલો સમજો ડેનિયલ કોષ સાનો બનેલો છે। તો પ્રથમ તો ડેનિયલ કોષ બે અર્ધકોષોનો બનેલો છે, કારણ કે ડેનિયલ કોષ એક પ્રકારનો શું છે? ગેલ્વેનિક કોષ છે। એક પાત્રમાં ZnSO4નું જલીય દ્રાવણ લેવામાં આવે છે અને તેમાં ઝેડનની પટ્ટી ડૂબાડેલી હોય છે। પટ્ટી સાની છે? ઝેડનની। ક્ષાર સારું છે? ઝેડેન છે। તમને ખબર છે ધાતુ તે જ ક્ષારના દ્રાવણમાં ડૂબેલું હોય તો એને શું કહેવામાં આવે? અર્ધકોષ। તો એનો મતલબ આ એક રચના શું થઈ? અર્ધકોષ થયો। હવે બીજું અર્ધકોષ લેવામાં આવે છે જેમાં કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ છે, ઝીંક સલ્ફેટ અને કોપર સલ્ફેટ એનું જલીય દ્રાવણ છે અને એમાં કોપરની પટ્ટી ડૂબાડેલી છે। ફરી પાછા કોપર ધાતુ એ જ ક્ષારના દ્રાવણમાં છે, માટે આ પણ શું બને? અર્ધકોષ બનશે, આ પણ અર્ધકોષ બનશે। આ બંને અર્ધકોષોને બાહ્ય પરિપથમાં સમજો બરાબર, બાહ્ય પરિપથ એમ કહે તો અહીંથી એક તાંબાનો એટલે કે કોપરનો તાર લઈ વચ્ચે ગેલ્વેનોમીટર ક્યાં તો વોલ્ટમીટર, તમે કંઈ પણ મૂકી શકો, ગેલ્વેનોમીટર મૂકી શકો, વોલ્ટમીટર મૂકી શકો, તમે વી મૂકી શકો, બરાબર। અહીં આપણે એક સ્વિચ કડ મૂકી દેશું, બરાબર, આની સાથે જોડવામાં આવે છે। ઓકે, ચાલો
આ છે તાંબાનો તાર, કોપર તાર. આ બાહ્ય પરિપથ જોડાણ થયું. આંતરિક પરિપથનું જોડાણ પણ હોય છે અને એ હોય છે ક્ષારક સેતુ મારફતે. ક્ષારક સેતુ શું છે એ જરા જોઈશું. ક્ષારક સેતુ એકચ્યુઅલી યુ આકારની એક નળી છે, કાચની નળી હોય. આ કાચની નળીમાં ક્ષારનું દ્રાવણ ભરેલું હોય. હવે સવાલ એ છે કે કયા ક્ષારું? તો ક્ષારનું સંતૃપ્ત દ્રાવણ હોય. એ ક્ષાર હોઈ શકે NH4Cl, NH4NO3, એ હોઈ શકે KCl, એ હોઈ શકે KNO3. આ ક્ષારોને અગર અથવા તો જીલેટીન, આ એવા બે પદાર્થો છે અગર અને જીલેટીન, કે એને જ્યારે દ્રાવણમાં મિક્સ કરવામાં આવે તો એ દ્રાવણને ઘટ્ટ બનાવી દે, ગાઢું બનાવી દે. તો એવા જીલેટીન ક્યાં તો અગરના દ્રાવણમાં એને ઘટ્ટ બનાવીને આમાં ભરવામાં આવે છે અને ઉપરથી નીચે નમી નીકળી ન જાય એના માટે અહીં એને ગ્લાસ વૂલ ક્યાં તો કોટન, તમે જે કહો તે ગ્લાસ વૂલ ક્યાં તો કોટન વડે એને બંધ કરી દેવામાં આવે. ચાલો એનું કાર્ય શું છે સમજીશું. પ્રથમ આપણે અહીં આવી જઈએ. હવે આ સંપૂર્ણ કોષ જેવું આપણે આ સ્વિચ ઓન કરી દેશું, સર્કિટ પૂરી કરી દેશું, આમાં રાસાયણિક પ્રક્રિયા ચાલુ થઈ જશે. તમે અહીં એક બલ્બ લગાવી દો તો તમને ખબર પડી જશે, બલ્બ જો સળગે તો સમજવાનું કે રાસાયણિક પ્રક્રિયા ચાલુ થઈ અને રાસાયણિક ઉર્જાનું સામાં વિદ્યુત ઉર્જામાં રૂપાંતર શરૂ થઈ ગયું. શું થાય, રાસાયણિક પ્રક્રિયા શું થશે તો તે આપણે સમજીએ. જો બરાબર, થોડા સમય બાદ તમે આ પટ્ટીને જરા બહાર કાઢીને જોશો તો એ પટ્ટી જે શેપ હોય છે એ ખવાઈ ગયેલો હશે, એનો મતલબ કે એનું વજન ઘટી જાય. હવે એનું વજન કેમ ઘટે? કારણ કે ઝીંકનું ઓક્સિડેશન થાય છે. ઝીંકનું ઓક્સિડેશન થાય એટલા માટે ઝીંક અહીં એનોડ તરીકે વર્તે છે. જ્યારે તમે કોપરની પટ્ટીને જોશો થોડા સમય બાદ, 5-10 મિનિટ બાદ, તો એનું વજન વધી ગયેલું હશે. કારણ શું છે કે દ્રાવણમાં જે કોપર રહેલો હોય છે તે રિડક્શન પામે અને એના પર જમા થાય, એટલે અહીં રિડક્શન પ્રક્રિયા થતી હોવાથી એ શું બનશે, કેથોડ બને છે. ફરી પાછા એનોડ નેગેટિવ ચાર્જ ધરાવે છે, કેથોડ પોઝિટિવ ચાર્જ ધરાવે છે, બરાબર. ચલો હવે શું થાય તે જરા જોઈએ, પ્રક્રિયા જોઈએ. એનોડ પર થતી પ્રક્રિયા લખીશું. તો એનોડ પર ઓક્સિડેશન થાય છે માટે એને એનોડ પર કઈ પ્રક્રિયા થાય, ઓક્સિડેશન, માટે એને ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા. શું કહેવામાં આવે? ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા. આપણે 11th માં શીખી ગયા છીએ. ચાલો પ્રક્રિયા શું છે જોઈએ. આ જે ઝીંક હોય છે એ ઝીંકના કણો ઓક્સિડેશન પામી Zn+2 બનાવે અને દ્રાવણમાં જાય. એટલે કે જે ધાતુ હતી ઝીંક, Zn સોલિડ હતો, એ ઓક્સિડેશન પામે. તમને ખબર છે કે ઝીંકની ઓક્સિડેશન અવસ્થા 2 છે, માટે 2 ઇલેક્ટ્રોન ગુમાવી શું બનશે, Zn2+, અહીં એક્વિયસ, કારણ કે જલીય થઈ ગયો. અને કેટલા ઇલેક્ટ્રોન ગુમાવે, 2 ઇલેક્ટ્રોન. એ તો બધાને ખ્યાલ જ છે, ઓક્સિડેશન મતલબ ઇલેક્ટ્રોન ગુમાવવું અને રિડક્શન મતલબ ઇલેક્ટ્રોન સ્વીકારવું. તો અહીં ઝીંકના કણો ઓક્સિડેશન પામી Zn+2માં જાય છે. Zn2+ દ્રાવણમાં જાય છે, પણ ઇલેક્ટ્રોન ક્યાં છે? તો ઇલેક્ટ્રોન અહીં આ સળિયા પર હોય છે. અને હવે તમે જોઈ શકો છો કે સળિયો ઇલેક્ટ્રોનના લીધે ઋણભારિત છે અને એટલે જ એનોડ કેવો બને છે, નેગેટિવ સંજ્ઞા આપેલી છે. તો એનોડની નેગેટિવ સંજ્ઞા એટલા માટે છે કે આ સળિયા પર ઇલેક્ટ્રોન હોવાને લીધે, કારણ કે ધાતુ આયન તો નીચે ચાલી ગયો અને સળિયા પર ઇલેક્ટ્રોન રહી ગયા, માટે સળિયો કેવો બને છે, ઋણભારિત બને, માટે સંજ્ઞા કેવી આપેલી છે, નેગેટિવ. આ જે ઇલેક્ટ્રોન છે એ એનોડથી કઈ તરફ ગતિ કરે છે, કેથોડ તરફ ગતિ કરી અહીં આવે છે, અહીં જમા આના પર આવે છે, કેથોડ પર આવે છે.
હવે થાય શું, આ કેથોડ પર જેવા ઇલેક્ટ્રોન આવે કે દ્રાવણમાં રહેલો કોપર ઝેડન ટુ પ્લસ એને એના તરફ આકર્ષાય અને એ ઇલેક્ટ્રોન સ્વીકારે, એટલે પ્રક્રિયા ક્યાં થશે, કેથોડ પર શું થશે, કેથોડ કઈ પ્રક્રિયા, રિડક્શન અર્ધ પ્રક્રિયા, રિડક્શન અર્ધ પ્રક્રિયા. શું થશે, કોપર ટુ પ્લસ છે, એક્વિયસ છે, એ આના પરથી બે ઇલેક્ટ્રોન સ્વીકારે અને બની જશે કોપર સોલિડ. અને આ જે કોપર સોલિડ છે એ અહીં જમા થવા લાગે, એટલે કે આના આ કેથોડ ઉપર, કોપરના સળિયા પર દ્રાવણમાં રહેલો કોપર આયન રિડક્શન પામી જમા થાય, માટે એના વજનમાં શું થશે, વધારો થશે. તો આ થઈ અર્ધ પ્રક્રિયા, રિડક્શન અર્ધ પ્રક્રિયા. તો સંપૂર્ણ પ્રક્રિયા શું થશે, ચલો સંપૂર્ણ પ્રક્રિયા શું થશે, ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન કેન્સલ, તો ZN સોલિડ વત્તા CU2 પ્લસ એક્વિયસ, માંથી શું બનશે, ZN2 પ્લસ એક્વિયસ વત્તા CU સોલિડ. તો આ થઈ સંપૂર્ણ કોષ પ્રક્રિયા, બરાબર. તો આપણે જે અહીં સમજ્યા છે એને આપણે હવે લખીશું. અહીં આપણને કઈ રીતે ખબર પડે કે ઇલેક્ટ્રોન આ દિશામાં જાય, તો અહીં જે વોલ્ટમીટર હોય, એકચ્યુઅલી ગેલ્વોનોમીટરથી ખબર પડે, ગેલ્વોનોમીટર હોય તો ખ્યાલ આવી જાય કે ગેલ્વોનોમીટરની જે સોય છે એનું કોણાવર્તન આ તરફ હોય, કોણાવર્તન, તો એનાથી ખબર પડે કે ઇલેક્ટ્રોન આ દિશામાં જશે. અને બધાને જ ખબર છે, ફિઝિક્સમાં તમે શીખ્યા જ છે, ઇલેક્ટ્રોન જે દિશામાં ગતિ કરે વિદ્યુત પ્રવાહની દિશા એના કરતાં વિરુદ્ધ હોય છે, એના કરતાં વિરુદ્ધ હોય છે. એટલે વિદ્યુત પ્રવાહની દિશા, બોલો, કેથોડથી કઈ તરફ હોવાની, એનોડ તરફ હોય છે. ક્ષાર ક્ષિતનું શું કામ છે એ આપણે પછી, મતલબ એના પછીના ટોપિકમાં જોશું, હાલ સુધી આપણે આટલું જ જોયું છે. તો આપણે એને જરા લખી દેશું, ચાલો રચના જોઈ લેશું. પ્રથમ રચના શું છે, રચના એક પાત્રમાં ZnSO4 નું દ્રાવણ અને ZnNની પટ્ટી છે, જ્યારે બીજા પાત્રમાં CuSO4નું દ્રાવણ અને Cuની પટ્ટી છે. બાહ્ય પરિપથમાં કોપરના તાર વડે અને આંતરિક પરિપથમાં ક્ષાર ક્ષેત્ર વડે જોડેલું છે. આનું નામ શું છે, ક્ષાર સેતુ. બાહ્ય જોડાણ તાર મારફતે અને આંતરિક જોડાણ ક્ષાર સેતુ મારફતે થાય છે. આ રચના થઈ ગઈ. હવે પ્રક્રિયા, બોલો પ્રક્રિયા શું થયું, ઝીંકનું ઓક્સિડેશન અને કોપરનું રિડક્શન, પ્રક્રિયા તો અહીં લખી જ છે. અહીં ઝીંક અર્ધકોષમાં ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે, જેને શું નામ આપેલું છે, એનોડ કહે છે, અને કોપર અર્ધકોષમાં કઈ પ્રક્રિયા થાય છે, રિડક્શન પ્રક્રિયા થાય છે, જેને કેથોડ કહે છે. પ્રક્રિયા દરમિયાન વિદ્યુત પ્રવાહનું વહન કઈ દિશામાં થાય, તો આ તમે ડ્રો કરી લેજો. આપણે બે મુદ્દા બાકી છે, લખી દઈએ. પ્રક્રિયામાં ઇલેક્ટ્રોનનું વહન, બોલો, એનોડથી કેથોડ તરફ અને વિદ્યુત પ્રવાહની દિશા, બોલો શું હતું, કેથોડથી એનોડ તરફ
હોય છે. આ કોષનો પોટેન્શિયલ કેટલો હોય છે? આ કોષનો પોટેન્શિયલ એટલે કે એનું મૂલ્ય 1.1 વોલ્ટ હોય છે. શીખીશું પોટેન્શિયલ શું છે, વોલ્ટ શું છે, શીખીશું. પરંતુ આ ક્યારે? જ્યારે સાંદ્રતા, બધા જ દ્રાવણની સાંદ્રતા કેટલી લેવામાં આવે? 1 મોલર લેવામાં આવે. આ મૂલ્ય પ્રમાણિત સાંદ્રતા એટલે કે 1 મોલર, અથવા તો એને જ કહેવાય 1 મોલ પર સેન્ટીમીટર ક્યુબ હોય ત્યારે મળે છે. સાંદ્રતા બદલાય તો મૂલ્ય બદલાય. સાંદ્રતા બદલાતા મૂલ્ય બદલાય છે. ઓકે, તો આ આપણે શું જોયું? વિદ્યુત રાસાયણિક કોષની રચના અને એમાં થતું કાર્ય. આ લખ્યા બાદ તમારે રાસાયણિક પ્રક્રિયા લખવાની, ત્યારબાદ આ બે મુદ્દા લખવાના. રાસાયણિક પ્રક્રિયા નીચે લખશું, ચાલશે. હવે ક્ષારક્ષેતુનું કામ શું હતું? તો તમે જોયું કે ક્ષારક્ષેતુમાં ક્ષારનું દ્રાવણ ભરેલું હતું. આ ક્ષારનું દ્રાવણ કયું કયું હતું? તો NH4NO3, NH4NO3, NH+ અને NO3-. જ્યારે એક પાત્રમાં ઝેડનનું ઓક્સિડેશન થાય તો તે પાત્રમાં ઝેડન પ્લસ ટુ આયનની સાંદ્રતા વધતી જાય. એટલે તે દ્રાવણ, એટલે કે જે પાત્રમાં ઝેડન+2 દ્રાવણ હતું, ઝેડન+2, એની સાંદ્રતા વધે તો એ ધન વીજભારિત બની જાય. અને બીજા પાત્રમાં શું હતો? CO2+, એનું રિડક્શન થાય તો CO2+ની સાંદ્રતા ઘટતી જાય. તો અહીં ઝેડન+2 વધે તો ધન વીજભારિત, અહીં CO2+ વધે અને એની સાપેક્ષમાં SO4 તો તેટલાને તેટલા, એટલે એ કેવો બને? ઋણ વીજભારિત બને. એટલે જો બંને દ્રાવણોની વિદ્યુત તટસ્થતા જળવાય નહીં તો કોષ કામ કરતો બંધ થઈ જાય. એટલે આ ક્ષારક્ષેતુનો ઉપયોગ વિદ્યુત કોષની વિદ્યુત તટસ્થતા જાળવી રાખવા માટેનું છે. તો આપણે એક મુદ્દો ઉમેરી દેશું કે ક્ષારક્ષેતુ એ યુ આકારની નળી છે જેમાં યોગ્ય ક્ષારનું દ્રાવણ ભરેલું હોય છે. કોષની વિદ્યુત તટસ્થતા જાળવવાનું હોય છે. હવે કામ કઈ રીતે કરે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. તો આ થયું વિદ્યુત રાસાયણિક કોષ, એટલે કે ગેલ્વેનિક કોષ અને તેનો એક પ્રકાર ડેનિયલ કોષ. ઠીક છે, તો આજના માટે આટલું જ.